બપોરે કે રાતે જમ્યા પછી પેટ ભારે થાય, ગેસ થાય, ખોરાક પાચન ના થાય, ઉલટી જેવું થાય કે ઓડકાર આવે, આફરો ચડે કે ચૂક આવે, તેના માટે આજે કિચનમાં રહેલી વસ્તુમાંથી બનતું પાચન ચૂર્ણની એક ખાસ રેસીપી લઈ આવી છું, જે જમ્યા પછી એક જ ચમચી લઈ લો ને તો પેટને લગતી નાની મોટી તકલીફ દૂર થઈ સંપૂર્ણ પાચન થાય, કોઈ આડઅસર પણ નથી થતી. તો આજના વિડીયોમાં આ પાચન ચૂર્ણ બનાવવા માટે સામગ્રીનું પરફેક્ટ માપ સાથે નાની નાની ટિપ્સ અને તેના ફાયદા બધું જ આપ્યું છે. જો આ પાચન ચૂર્ણ બનાવી અને તમે ઘરમાં રાખી દેશો ને તો જમવાનું સંપૂર્ણ પાચન થઈ જશે. સ્વાદમાં તો વળી એવું ને કે નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે. 100 ગ્રામ પાચન ચૂર્ણ બનાવવા માટે આપણે શરૂઆત સૌથી પહેલાં ગેસની લો ફ્લેમ કરી ગરમ થતી જાડી પેનમાં 2 ટીસ્પૂન મેથી ઉમેરી દઈએ અને મિક્સ કરતા જઈ શેકવાની છે. રસોઈના વઘારમાં વપરાતી મેથી છે ને તે જમ્યા પછી આફરો ચડતો હોય કે ઓડકાર આવી અને ગેસ થતો હોય ને તે દૂર કરવા માટે ઉત્તમ ઔષધ છે. 1 મિનિટ સુધી મિક્સ કરી અને શેકતા હવે મેથીનો કલર છે ને જે ચેન્જ થઈ અને લાલાશ પડતો થઈ શેકાવાની સુગંધ આવે છે, એટલે વધારે ના શેકતા ગેસ પરથી મેથીને ઉતારી એક ડીશમાં કાઢી લઈ અને ઠંડી થવા દઈ. ફરીથી એ જ પેનને ગેસ પર રાખી દેવાની અને તેમાં 3 ટીસ્પૂન સુવાદાણા ઉમેરી સતત મિક્સ કરી અને શેકવાના. શિયાળામાં ખૂબ જ મળતી સુવાની ભાજીના બીજને સુવાદાણા કહે, જે આપણે મુખવાસમાં ઉપયોગમાં લઈએ જ છીએ. સુવાદાણા તાસીરમાં ગરમ પેટમાં થતા દરેક દુખાવા મટાડી વાયુ, પિત્ત અને ચૂકને અટકાવી પાચન શક્તિ એકદમ વધારે છે. 1 જ મિનિટમાં સુવાદાણા શેકાવાની સુગંધ આવે ને એટલે ગેસ પરથી ઉતારી મેથી સાથે ડીશમાં ઉમેરી અને ઠંડા થવા દઈએ. ફરીથી એ પેનને ગેસ પર મૂકી દેવાની અને તેમાં 2 ટીસ્પૂન અજમો ઉમેરી અને 1 મિનિટ સુધી શેકવાનો છે. તાસીરમાં ગરમ કહેવાતો અજમો છે ને તે પેટમાં ગેસ થતો અટકાવવા માટે શ્રેષ્ઠ કહેવાય છે. ખોરાકનું સંપૂર્ણ પાચન કરવામાં પણ ઉપયોગી છે. અડધી મિનિટથી વધારે થોડું એવું શેક્યા પછી અજમો શેકાવાની એકદમ સરસ સુગંધ આવે છે અને કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો આ સમયે અજમાને પણ ગેસ પરથી ઉતારી બીજી ઠંડી થતી સામગ્રી સાથે ઉમેરી દઈએ. ફરીથી એ પેનને ગેસ પર મૂકી દેવાની અને 4 ટીસ્પૂન વરિયાળી ઉમેરી સતત ચલાવતા જઈ અને શેકવાની છે. એકદમ ઠંડી કહેવાતી વરિયાળી જમ્યા પછી એસિડિટી, પિત્ત થતા હોય ને તો તેને અટકાવે છે, માટે જ તેને આપણે મુખવાસ તરીકે ખાતા હોઈએ છીએ. વરિયાળી પણ 1 જ મિનિટમાં શેકાય અને એકદમ સરસ સુગંધ આવશે. તો તેને પણ ગેસ પરથી ઉતારી અને ઠંડા થતા સુવાદાણા, મેથી અને અજમા સાથે ઉમેરી અને એકદમ ઠંડી થવા રાખી દઈશું. ફરીથી છેલ્લી વાર પેનને હવે ગેસની ફ્લેમ પર રાખી દઈએ. તેમાં 3 ટીસ્પૂન જીરું ઉમેરી સતત મિક્સ કરતા જઈ અને શેકવાનું. રસોઈમાં વઘારમાં રોજ વપરાતું જીરું છે ને તે તાસીરમાં એકદમ ઠંડુ છે, પાચન માટે ઉત્તમ ગણાય છે અને પેટમાં ચૂક આવતી હોય ને તો તેને તુરંત જ અટકાવી અને પેટના નાના મોટા રોગો દૂર કરે છે. જે પણ અડધી મિનિટ શેકાયા પછી હવે તેની સુગંધ આવવાની શરૂઆત થાય છે, એટલે તેને પણ ગેસ પરથી ઉતારી બાકી સામગ્રી સાથે ઉમેરી અને 10 મિનિટ માટે ઠંડુ થવા દઈએ. ત્યાર પછી હવે એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે સંચળ પાવડર 1 ટીસ્પૂન ઉમેરશું. બ્લેક સોલ્ટ તરીકે ઓળખાતું સંચળ પાવડર આયુર્વેદમાં પાચન માટે શ્રેષ્ઠ કહેવાય, જે જમ્યા પછી પેટમાં પિત્ત કે વાયુ થતું અટકાવે છે અને આફરો ચડ્યો હોય ને તો તુરંત જ રાહત આપે છે. તેની સાથે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરવાની. વઘારમાં વપરાતી હિંગ ઉમેરવાથી ક્યારેય પેટમાં ચૂક ના આવે અને પાચનને લગતા નાના મોટા રોગ દૂર રાખી ખોરાકનું સંપૂર્ણ ડાયજેશન કરે છે. આ ચૂર્ણ બનાવવા માટે બધી વસ્તુ ઉમેર્યા પછી જે શેકેલી વસ્તુ હતી ને તે હાથથી અડકતા હવે સાવ ઠંડી થઈ ગઈ છે, એટલે આ સમયે મિક્સરના ચટણીના જારમાં આ શેકેલી બધી સામગ્રી ઉમેરી દેવાની અને જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી સાવ પાવડર બનાવી લેવાનો. હવે મોટી ડીશ ઉપર ચાળણી રાખી કરેલો પાવડર ઉમેરી અને ચાળી લેવાનો. ધીરે ધીરે બધું ચડાઈ ગયા પછી ન ચડાયેલું મિશ્રણ છે ને તે ફરીથી જારમાં ઉમેરી પીસી લેવાનું અને ફરીથી ચાળી અને પાવડર બનાવી લેવાનો, જેથી ઉમેરેલી બધી વસ્તુનો સંપૂર્ણ ઉપયોગ થઈ જાય. આટલી સામગ્રીમાંથી ટોટલ 100 ગ્રામ જેટલું પાચન ચૂર્ણ બની અને તૈયાર થાય છે. આ પાચન ચૂર્ણ એરટાઇટ કન્ટેનરમાં કે કાચની બોટલમાં ભરી અને રાખી દેવાનું અને પછી જમ્યા પછી 1 ચમચી પાણી સાથે લેવાનું, જે ખોરાકનું સંપૂર્ણ પાચન કરી આફરો ચડતો, પિત્ત થતું કે ગેસ થતો અટકાવી
પાચન તંત્રને મજબૂત કરે છે અને સંચળ અને હિંગના કારણે સ્વાદમાં તો એટલું સરસ બને છે ને કે મોટા તો શું, નાના બાળકોને પણ આપો ને તો તે લોકોને પણ એટલું જ ભાવે અને આરામથી તેનો ઉપયોગ કરી લે. તો આ એક ખૂબ જ ઉપયોગી રેસીપી પાચન ચૂર્ણની છે, જેની રીત મેં તમારી સાથે શેર કરી છે. તમને આ રીત કેવી લાગી? ખરેખર ઉપયોગી છે. બનાવી ઉપયોગ કરી અને કહેજો કે આ રેસીપી ઉપયોગી લાગી કે નહીં. ત્યાર પછી કોમેન્ટ કરી અને કહેજો. સાથે જ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી ફોલો કરજો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ છે તેને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.